कवि कुलगुरु कालिदास शाकुंतल रची ने हमने जगत साहित्य ने धन्य कर्यु। पण आज पर्यंत पुत्रीना पिताना मनोभावों प्रत्ये कोई नू ध्यान गयु नहोतु। ए दोरी ने हमने जाने जगत भरना पितृत्व नी दाद मेळवी लीधी। ऋषि जेवा ऋषि छे कण्व तो, पण कन्या विदाय नी क्षणे ए कबूले छे कि जो मारा जेवा त्यागीनी वैरागीनी आ स्थिति थती होय तो संसारी पिता की शू स्थिति थती हे। शिवस्ते पंथानः एवा आशीष तो आपणे आपीए, पण पिताना मनोभाव कन्या विदाय क्षण बहु नोखा होय छे। कन्या विदाय आखी क्षण ज बहुज करुण गंभीर छे, एमा एक प्रकार नो वेदना नो भाव छे, साथे साथे मांगल्य नो पण ध्वनि छे। नीनूभाई नी पासे थी आपणे एक बहु सुंदर आवुं गीत मळ्युं छे, जेमां विदाय नो भाव कारुण्य मिश्रित तो छे, पण साथे साथे प्रसन्नतानी क्षण पण एमां सचवाई छे। बड़ा बरे लाले
ભાઈને આપણે ગાયક તરીકે સ્વરકાર તરીકે તો મળ્યા, પણ કવિ નીનુ મઝુમદાર એમની કૃતિ, એનું પઠન જ કદાચ એ એક યોગ્ય પરિચય થઈ શકે એમની કવિતા રચનાનો. અને પઠન માટે આપણી સાથે એક સરસ શાયર શોભિત દેસાઈ ઉપસ્થિત છે. આપણે શોભિતભાઈને કહીએ કે નીનુભાઈની રચનાઓનું પઠન કરે. રવિ બાબુ એટલે કે રવિન્દ્રનાથ ટેગોર સર્વસ્વીકૃત સાહિત્યકાર ભારત દેશના, અને રવિ બાબુની અસર ગદ્યમાં ઝીલી સુરેશ જોશીએ અને પદ્યમાં ઝીલી નીનુ મઝુમદારે. વાત તો પતંગોની છે, પરંતુ પતંગો દ્વારા જે માનવીય ગુણો અને માનવીય રીતરસમોને નીનુભાઈએ કવિતામાં સિદ્ધ કરી છે, મારા હિસાબે પદ્યનો બેમિસાલ પુરાવો છે. તો પતંગો. સચરાચર ચેતનનું મોતી, સચરાચર ચેતનનું મોતી, એક પ્રગટી સનાતન જ્યોતિ, ઉડ્યા મેઘ વિના મેઘધનુ રંગો, દોડી આવી ગગનમાં પતંગો. પેલા ગેબનું રહસ્ય જઈ ખોલે, કોઈ બાકી છબીલી ડોલે, પેલા ગેબનું રહસ્ય જઈ ખોલે, કોઈ બાકી છબીલી ડોલે, કોઈ સંદેશો લઈ ધરતીનો, શોધે પ્રીતમ પ્રણય રંગભીનો, કોઈ રૂપેરી ફૂમતાવાળી, કોઈ રૂપેરી ફૂમતાવાળી, કોઈ અંતરના રૂપથી રૂપાળી, જાણે ઉડે અનંતના ઉમંગો, દોડી આવી ગગનમાં પતંગો. અહીં જામ્યો છે જંગી મેળો, એને બાંધે અખંડ દોર ભેળો. અહીં જામ્યો છે જંગી મેળો, એને બાંધે અખંડ દોર ભેળો. ફૂટી અંબરને લીલી પીળી પાંખો, ખુલી મસ્તીની લાલ લાલ આંખો, કોઈ ખેંચે ને કોઈ ઢીલ છોડે, કોઈ ખેંચે ને કોઈ ઢીલ છોડે, તો કોઈ ખેલે પવનને ઘોડે, જાણે જીવનના જીતવા જંગો, દોડી આવી ગગનમાં પતંગો. કોઈ ઉત્તર તો કોઈ દખણની, કોઈ પૂરવ તો કોઈ પચ્છમની, મળી કોઈ ચતુર કોઈ ભોળી, મળી કોઈ ચતુર કોઈ ભોળી, પૂરા આભમાં છવાઈ રંગટોળી, દીધી ઢાંકી સૂરજની જ્વાળા, દીધી ઢાંકી સૂરજની જ્વાળા, રચે દિનમાં નક્ષત્રની માળા, જાણે બ્રહ્માના મનના તરંગો, દોડી આવી ગગનમાં પતંગો. વાહ ભાઈ વાહ. જાનવિકા અને અનંત દેસાઈના કુંવર શોભિત દેસાઈ, નીનુ મઝુમદાર અને કમુદીબેનના ચિરંજીવી ઉદય મઝુમદાર, અને દિલીપ ધોળકિયા અને ધ્રુમનબેનના દીકરા
रजत धोळकिया जेनू तखल्लुस छे झूकू वे बैक इन 74-75 प्रोबली 73 नीनू मजूमदार नी एक गजल अने रजत धोळकिया एनो एनु स्वरांकन करे छे अने हूँ अने उदय एनु मेडन ऑडियंस बनीए छे जे कंईक आवुं छे જ્યાં જાય છે આ કાફલો મારે જવું નથી જ્યાં જાય છે આ કાફલો મારે જવું નથી પાછી લઈ લે નાવ કિનારે જવું નથી આરામથી થવા દે સફર આ જિંદગી મહી આરામથી થવા દે સફર આ જિંદગી મહી આવે છે મોત તેડવા જ્યારે જવું નથી અને પછી ગઝલ આગળ ચાલે છે કે જીવન બચાવતા હવે થાક્યો છું ના ખુદા જીવન બચાવતા હવે થાક્યો છું ના ખુદા મજધાર ચલ કિનારે કિનારે જવું નથી સામે તું થા હું જાણું છું જગના તુફાનને સામે તું થા હું જાણું છું જગના તુફાનને વહેતી જતી હવાને સહારે જવું નથી અને મંઝિલ મળે પછી એ નથી કરવું કંઈ મને મંઝિલ મળે પછી એ નથી કરવું કંઈ મને તો હાલ તુજ ગલીથી વધારે જવું નથી બહુ છે બહુ છે અને રાખી છે વાસના ઓ નિરંજન શું નામની રાખી છે વાસના ઓ નિરંજન શું નામની મારે જવું છે ત્યારે તમારે જવું નથી બહુ છે ભાઈ વાહ અને આ આખી ગઝલ પૂરી થયા પછી એમાંનો એક શેર હવે એટલા માટે બોલું છું કે આપણે મહેફિલમાં બેઠા છીએ અને એટલા માટે આ શેર હવે બોલું છું કે મહેફિલ તો પૂરી થઈ ગઈ પરવાના રહી ગયા મહેફિલ તો પૂરી થઈ ગઈ પરવાના રહી ગયા સૂતા શમાની પાસે સવારે જવું નથી જ્યાં જાય છે આ કાફલો મારે જવું નથી પાછી લઈ લેનાઓ કિનારે જવું નથી નીનુભાઈનું પન આટલા મોટા સર્જક જ્યારે પોતાની હળવાશની પળો જીવતા હોય છે ત્યારે કેવું ઉત્તમ પદ્ય ગુજરાતી ભાષાને આપે છે શહેર મુંબઈની વાત છે અને પ્રોબ્લી 40-એક વર્ષ પહેલાંના મુંબઈની વાત છે પરંતુ આનો એક એક અક્ષર અને એક એક શબ્દ હઝલ એટલે કે હાસ્યની ગઝલનો ઉત્તમ નમૂનો છે નામ બધા ઊંધા છે મુંબઈની અંદર નામ બધા ઊંધા છે મુંબઈની અંદર ભારતનું શહેર અને અરબી સમંદર રેલવે તપાસો તો વાંધો છે ખાસો રેલવે તપાસો તો વાંધો છે ખાસો કે વેસ્ટર્નનું સેન્ટ્રલ ને સેન્ટ્રલનું બંદર કારણ કે વેસ્ટર્નનું હેડક્વાર્ટર બોમ્બે સેન્ટ્રલ અને સેન્ટ્રલ રેલવેઝનું હેડક્વાર્ટર બોરીબંદર એટલે કે રેલવે તપાસો તો વાંધો છે ખાસો કે વેસ્ટર્નનું સેન્ટ્રલ ને સેન્ટ્રલનું બંદર ધોબી તળાવમાં ન ધોબી કે પાણી ધોબી તળાવમાં ન ધોબી કે પાણી વાંદરામાં વાંદરો કે વાંદરી ના જાણી કહેવાય છે કિલ્લો ફોર્ટ કહેવાય છે કિલ્લો પણ ઓફિસનો જિલ્લો વાહ કહેવાય છે કિલ્લો પણ ઓફિસનો જિલ્લો
ને રાણીના બાગમાં જંગલના પ્રાણી. નામ બધા ઊંધા છે મુંબઈની અંદર, ભારતનું શહેર અને અરબી સમંદર. ગામડિયા રોડ ઉપર બંગલા નવાબી, ગામડિયા રોડ ઉપર બંગલા નવાબી, લાલબાગ માહે નથી ફૂલ ગુલાબી. ગામડિયા રોડ ઉપર બંગલા નવાબી, લાલબાગ માહે નથી ફૂલ ગુલાબી, ખુલ્લા વસાઈમાં બુદ્ધિ ફસાઈ. ખુલ્લા વસાઈમાં બુદ્ધિ ફસાઈ કે ગોળ પીઠા ચોરસ ને ચોપાટી લાંબી. વાહ. નામ બધા ઊંધા છે મુંબઈની અંદર, ભારતનું શહેર અને અરબી સમંદર. અંધેરી નગરીનો કોઈ નથી રાજા, અંધેરી નગરીનો કોઈ નથી રાજા, ટકેશેર ભાજી નથી ટકેશેર ખાજા. ગોવાલિયા ટેન્કમાં ન બકરી ન પાડી, ગોવાળિયા ટેન્કમાં ન બકરી ન પાડી, ખેતવાડી રસ્તે ન ખેતર ન વાડી. નામ બધા ઊંધા છે મુંબઈની અંદર, ભારતનું શહેર અને અરબી સમંદર. કવિતાનું હાર્દ કદાચ સંગીતના નશાને લીધે પહોંચ્યું ન હોય એવો સંભવ ખરો, અને એટલા માટે પઠનની એક લિજ્જત લઈએ નીનુભાઈની આ અદ્ભુત રચનાની. પંખીઓએ કલશોર કર્યો ભાઈ, ધરતીને સૂરજ ચૂમ્યો. પંખીઓએ કલશોર કર્યો ભાઈ, ધરતીને સૂરજ ચૂમ્યો, કુથલી લઈને સાંજનો સમીર આજ વને વન ઘૂમ્યો, વને વન ઘૂમ્યો. ખુલ્લી પડેલી પ્રીતનો અર્થ કળી કળીએ જાણ્યો. વાહ. ખુલ્લી પડેલી પ્રીતનો અર્થ કળી કળીએ જાણ્યો, શરમની મારી ધરણીએ કાળી રાતનો ઘૂમટો તાણ્યો, ઘૂમટો તાણ્યો. પ્રગટ્યા દીવા કંઈક ચપોચપ ઉઘડી ગગનબારી, પ્રગટ્યા દીવા કંઈક ચપોચપ ઉઘડી ગગનબારી, નિરખે આભની આતુર આંખો દોડી આવી દિગનારી, આવી દિગનારી. તાળી દઈ કરે ઠેકડી તીડો તમરા સિસોટી મારે, તાળી દઈ કરે ઠેકડી તીડો તમરા સિસોટી મારે, જોવા તમાશો આગિયા ચાલ્યા બત્તી લઈ દ્વારે દ્વારે ફરી દ્વારે દ્વારે. તાળી દઈ કરે ઠેકડી તીડો તમરા સિસોટી મારે, જોવા તમાશો આગિયા ચાલ્યા બત્તી લઈ દ્વારે દ્વારે ફરી દ્વારે દ્વારે. રાતડીના અંધકારની ઓથે નિંદરે અંતર ખોલ્યા, રાતડીના અંધકારની ઓથે નિંદરે અંતર ખોલ્યા, કૂંચી લઈ અભિલાષની સોનલ હૈયે શમણા ઢોળ્યા, શમણા ઢોળ્યા. પંખીઓએ કલશોર કર્યો ભાઈ, ધરતીને સૂરજ ચૂમ્યો, કુથલી લઈને સાંજનો સમીર આજ વને વન ઘૂમ્યો, વને વન ઘૂમ્યો.